મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા, જ્યાં મુંદ્રામાં વરસાદ વરસ્યો છે, માંડવીમાં પણ વરસાદ વરસ્યો છે, ત્યારે શેરડી ગામ પાસેના રોડમાં ખાડા પડી ગયા છે. તો કચ્છના માંડવીથી આ વિગતો સામે આવી, જ્યાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, તો બીજી તરફ રોડ રસ્તા પર ખાડા રાત જોવા મળી રહ્યો છે. તો અનરાધાર 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ગઢસીસાને જોડતો રોડ અત્યારે તૂટી પડ્યો છે. વાહન ચાલકોને અત્યારે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રોડ રસ્તા પર અત્યારે વરસાદના કારણે ખાડા રાત જોવા મળ્યો છે. તો આજ મુદ્દે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા મહેન્દ્ર મારુ જોડાઈ ગયા છે. જી મહેન્દ્ર, કચ્છના માંડવીમાં અનરાધાર વરસાદ વરસ્યો, 5 ઇંચ વરસાદ ખાબક્યો છે, ત્યારે બીજી તરફ રોડ રસ્તા પર ખાડા રાત જોવા મળી રહ્યું છે. શું છે વધુ માહિતી? ચોખ્ખી વાત કરવામાં આવે તો જે રીતના ડીપ ડિપ્રેશનની જે અસર વર્તાય છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક કચ્છમાં ભારે વરસાદ જે વરસી રહ્યો છે, તો સાથોસાથ જે રીતના વાત કરવામાં આવે માંડવી તાલુકાની, તો સવારના 8 વાગ્યાથી અત્યાર સુધીમાં કહી શકાય 4 કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચુક્યો છે, જ્યારે મુંદ્રામાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જેના કારણે હાલ ક્યાંક ને ક્યાંક કચ્છના જે રોડ રસ્તાઓ છે ત્યાં એ તૂટી ગયા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે માંડવી ગઢસીસાને જોડતો રોડ છે તે તૂટી ગયો છે, અને શેરડી ગામ પાસેનો આ જે પુલ પાસેનો જે રસ્તો છે તે ડામર હોય છે, આખો સમગ્ર ઉખડી ગયો છે. હાલ પશ્ચિમ કચ્છમાં હજુ ધીમી ધારે વરસાદ થયો છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક આવા જે રસ્તાઓ છે તે બંધ થવા પામ્યા છે. જી મહેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. માંડવી અને ગઢસીસાને જોડતો રોડ અત્યારે તૂટી ગયો છે. રોડ પર ખાડા રાત જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોને અત્યારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે આખે આખો રોડ તૂટેલી હાલતમાં નજરે પડ્યો છે.